नमस्कार मित्रों, स्वागत है तमारू मारू यूट्यूब चैनल में मेहुल मावाणी एजुकेशन एंड कल्चर। जो मित्रों तमे आ चैनल पर नवा हो तो प्लीज चैनल ने सब्सक्राइब जरूर थी करजो, एटले के नीचे आपेलू सब्सक्राइब नू लाल बटन दबावी चैनल ने सब्सक्राइब जरूर थी करो, जेथी नवा वीडियो लईने आवू तो तमारा सुधी झड़पथी पहुंची शकू। तो मित्रों, आजे आपणे आ वीडियो में जोशू धोरण 6 विषय संस्कृत सेकंड सेमिस्टर एटले के द्वितीय सत्रना एकम 7 सुभाषितानी आ एकमना स्वाध्याय अंगे मित्रों आपणे आ वीडियो में चर्चा करीशुं। तो मित्रों, तमे एकम 7 सुभाषितानी वांचे वसे शीख्या हशो, समझ्या हशो। तेना सुंदर मजाना सुभाषितो एटले के श्लोको, सुंदर उक्तिओ तमे गाया हशो। तो मित्रों, आ सुभाषितानी एकममांथी आपणने सुंदर मजाना सुभाषितोमांथी आपणने खूब ज सारू व्यवहारिक ज्ञान मळे छे तथा आपणी समस्याओना उकेल माटेना रस्ताओ मळे छे, जे तमे आ एकममां शीखी गया हशो। तो मित्रों, आ एकमना तमाम सुभाषितो एटले के 1-5 सुभाषितो शीख्या बाद हवे आपणे चर्चा करीशुं आ एकमना स्वाध्याय अंगे। तो शुरू करिए आ एकमनुं स्वाध्याय। तो मित्रों, वीडियो शुरू करता पहला जो तमने आ वीडियो गमे, प्रश्नों ना उत्तरो गमे, तो प्लीज मित्रों आ वीडियो ने लिंक तमे तमारा अन्य मित्रों सुधी पण शेयर करजो, साथे साथे आ वीडियो ने लाइक करजो अने खास सब्सक्राइब करवानो तो चूकता नहीं। अने कोई पण प्रश्न ना समझाय अने आ वीडियो केवो लाग्यो ते अंगेनी कॉमेंट बॉक्स में जरूर थी करजो, जेथी नवा वीडियो लईने आवो तो तमारा प्रश्नों ना उत्तरो आपी शकु। तो शुरू करिए स्वाध्याय। तो मित्रों, आ एकमना स्वाध्यायमां आपणने कुल 1-9 प्रश्नों पूछेला छे। आपणे तमामे तमाम 1-9 प्रश्नोनो व्यवस्थित अने सुंदर रीते अहीं आ वीडियोमां समजण मेळवीशुं। तो शुरू करिए प्रश्न पहेलो। प्रश्न एक मित्रों आपणने आप्यो छे, जेनी आपणने सूचना आपवामां आवी छे, नीचेना शब्दोनुं मोटेथी उच्चारण करो। नीचेना शब्दोनुं मोटेथी शुद्ध उच्चारण करो। अहीं मित्रों आपणने जोडाक्षरोवाळा शब्दो आपेला छे, संयुक्ताक्षरोवाळा शब्दो आपेला छे, ते शब्दोनुं आपणे शुद्ध उच्चारण करवानुं छे, एटले के बोलवाना छे। परंतु मित्रों, आपणे आ शब्दोने बोलीशुं पण खरा अने साथे साथे आ शब्दोनुं लेखन पण करीशुं, जेथी આપણા જે જોડણી દોષો છે તે દૂર થાય। તો જોઈએ મિત્રો શબ્દો। પહેલો શબ્દ છે કંઠસ્ય। પહેલો શબ્દ આપણને આપ્યો છે કંઠસ્ય। બીજો શબ્દ છે શ્રોતસ્ય, શ્રોતસ્ય। આગળનો શબ્દ છે ભૂષણેહે, ભૂષણેહે। પછીનો શબ્દ છે પ્રયોજનમ। છેલ્લો શબ્દ મિત્રો આપણને આપ્યો છે સાધુના મેક રૂપતા। શબ્દ લાંબો છે, સાધુના મેક રૂપતા। તો મિત્રો, આ રીતે આપણે 5-5 શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ પણ કરીશું, સાથે સાથે લખી પણ નાખીશું, જેથી આપણે વ્યવસ્થિત રીતે ઉચ્ચાર કરતા પણ શીખી જઈએ અને લખતા પણ શીખી જઈએ। હવે જોઈએ પ્રશ્ન 2। પ્રશ્ન 2 મિત્રો આપણને આપ્યો છે, જેની આપણને સૂચના આપવામાં આવી છે, નીચેના આપેલા શબ્દો સુંદર અક્ષરે ફરીથી લખો। મિત્રો, અહીં આપણને 5 શબ્દો આપેલા છે, તે શબ્દોને આપણે ફરીથી લખવાના છે। આપણા પાઠ્યપુસ્તકમાં પણ આ શબ્દો માટેની જગ્યા આપેલી છે, તો આપણે આપણા પાઠ્યપુસ્તકમાં પણ એ શબ્દો લખીશું, સાથે સાથે આપણી નોટબુકમાં પણ તે પ્રશ્નોના ઉત્તરો લખીશું। તો જોઈએ મિત્રો શબ્દો। પહેલો શબ્દ છે ભૂષણમ। તમારા પાઠ્યપુસ્તકમાં ભૂષણમ શબ્દની સામે ખાલી જગ્યા એટલે કે લીટી દોરેલી છે, તો તેમાં આપણે ભૂષણમ શબ્દ લખીશું। યાદ રાખજો મિત્રો, આને આ શબ્દો સુંદર અક્ષરે ફરીથી લખવાના છે,
अनुलेखन करवानु छे। बीजो शब्द छे कृष्णः। तमे तमारा पाठ्यपुस्तक में जे कृष्ण शब्द नी जामे जग्या आपेली छे त्यां कृष्णः शब्द लखजो। त्रीजो शब्द छे सुखार्थीनः। चौथो शब्द आप्यो छे सर्वतीर्थमयी। सर्वतीर्थमयी। अने पांचमो शब्द आप्यो छे क्रियायाम। क्रियायाम। तो मित्रों आ रीते पांचे पांच शब्दों व्यवस्थित रीते सुंदर अक्षरे आपणे लखीशुं, पाठ्यपुस्तक में आपेली खाली जग्या में पण पूर्ण करीशुं, साथे साथे आपणा नोटबुक में पण आ प्रश्न लखीशुं। हवे जोईए प्रश्न नंबर त्रण। प्रश्न त्रण ने मित्रों आपणने सूचना आपी छे नीचेना आपेला जोड़का पाठना आधारे योग्य रीते जोड़ो। मित्रों अहीं आपणने जोड़का आपेला छे जे आपणे एकमना आधारे पूर्ण करवाना छे। तो समझिए मित्रों आपणे जोड़का। तो मित्रों आ रीते आपणने आपणा पाठ्यपुस्तकमां प्रश्न आपेलो छे। एक बाजु आपणने प्रश्न पूछला छे, वच्चेनी बाजु चौरस बॉक्स आपेला छे, पांच प्रश्नों छे अविभागमां, तेनी बाजुमां पांच चौरस बॉक्स दोरेला छे अने तेनी बाजुमां आपणने उत्तरो आपेला छे, एक थी छ उत्तरो आपेला छे। तेमांथी साचा उत्तरनो क्रम आपणे चौरस बॉक्समां लखवानो छे। केवी रीते लखवानो छे ते उत्तर आपणे जोईए। तो मित्रो प्रश्न पहेलो आपणने आप्यो छे हस्तस्य भूषणम। तो आपणे ब विभागना एक थी छ उत्तरो छे, तेमांथी जोईशुं तो हस्तस्य भूषणमनो उत्तर आवशे दानम, एटले के त्रण नंबर ऊपर छे। माटे पहला प्रश्नना चौरस बॉक्समां आपणे त्रण नंबर लखीशुं। बीजो प्रश्न छे काकह। तो काकह माटेनो उत्तर ब विभागमांथी आवशे कृष्णः। कृष्णः शब्द आपणने एक नंबर ऊपर आपेलो छे, माटे काकह शब्दना चौरस बॉक्समां एक नंबर लखीशुं। त्रीजो प्रश्न छे यथाचित्तम तथा। तो आ प्रश्ननो उत्तर आवशे वाचा, जे बे नंबर ऊपर आवेलो छे, माटे प्रश्न त्रण यथाचित्तम तथा नो उत्तर वाचा थाय छे, जे बे नंबर ऊपर छे, माटे चौरस बॉक्समां आपणे बे नंबर लखीशुं। चौथो प्रश्न छे श्रोतस्य भूषणम, જેનો ઉત્તર આવશે શાસ્ત્રમ, જે છ નંબર ઉપર છે, માટે ચોથા બોક્સમાં ચોથા ચોરસ બોક્સમાં છ નંબર લખીશું। પાંચમો પ્રશ્ન છે સુખાર્થી ચેત તજેન, જેનો ઉત્તર આવશે ચાર નંબર ઉપર છે વિદ્યામ, માટે પાંચમા ચોરસ બોક્સમાં નંબર લખીશું ચાર। આમ આ રીતે પહેલા પ્રશ્નનો ઉત્તર ત્રણ, બીજાનો ઉત્તર एक, तीजा नो उत्तर आवशे बे, चौथा प्रश्न नो उत्तर आवशे छ, अने पांचमा प्रश्न नो उत्तर आवशे चार। आ रीते आपणे चौरस बॉक्स में उत्तरोना क्रम लखीशुं। बाजू में ब विभागमांथी आपेला उत्तरोना क्रम लखवाना छे। आ रीते आपणे जोड़का जोड़ीशुं। हवे जोईए प्रश्न नंबर चार। प्रश्न चार मित्रों आपणने आपेलो छे, जेनी आपणने सूचना आपवामां आवी छे नीचे आपेल विधानो सामे पाठना आधारे आपेल खानामां खरू नी अथवा खोटानी निशानी करो। मित्रों अहीं आपणने पांच विधानो आपेला छे, ते साचा छे के खोटा तेनी निशानी करवानी छे। तो जोईए विधान पहेलुं। पहेलुं विधान मित्रों आपणने आपी छे माला कंठस्य भूषणम। तो मित्रों आ विधान आवशे खोटू, माटे आपणे चौरस बॉक्स में खोटानी निशानी करीशुं। बीजू विधान छे बकह कृष्ण हंसह कृष्ण। कृष्ण एटले काळो, हंस काळो होतो नथी, माटे आ विधान आवशे खोटू, चौरस बॉक्स में आपणे खोटानी निशानी करीशुं।
ત્રીજું વિધાન છે વિદ્યાર્થી ત્યજેત સુખમ, આ વિધાન સાચું છે, માટે ચોરસ બોક્સમાં આપણે ખરાની નિશાની કરીશું। चौथो विधान छे सर्व तीर्थमयी माता, आ विधान साचू छे, माटे चौरस बॉक्स में खरानी निशानी करीशु। पांचमो विधान आप्यु छे यथाचित्तम तथा वाचः, आ विधान साचू छे, माटे आपणे खरानी निशानी करीशु। आम पहला बे विधान खोटा अने बाकीना त्रणे विधान साचा छे, ए रीते आपणे खरानी निशानी करीशु। तो आ रीते प्रश्न चार माटे विधानोमां साचा छे के खोटा तेनी निशानी आपणे चौरस बॉक्समां समजीने करवानी छे। हवे जोईए प्रश्न पांच। प्रश्न पांच मित्रों आपणने आप्यो छे, जेनी आपणने सूचना आपवामां आवी छे, सुभाषितोनुं शुद्ध उच्चार साथे पठन अने गान करो। मित्रों आ प्रश्न माटे तमारे पांचे पांच सुभाषितोनुं पठन अने साथे साथे गान करवानुं छे। प्रश्न छ जोईए। प्रश्न छ छे मित्रों, तमारा शिक्षक बोले ते पदों सांभळीने शुद्ध अने सुंदर अक्षरे लखो। अहीं मित्रों आ प्रश्न तमारा शिक्षक तमने प्रवृत्ति करावशे। तमारा शिक्षक आपेला सुभाषितोमांथी कोई पण सुभाषित अथवा तो पदों बोलशे, ते तमारे सांभळी अने शुद्ध अने सुंदर अक्षरे लखवाना छे। प्रश्न छ माटे तमे तमारा शिक्षकनी मदद लो। प्रश्न सात जोईए। प्रश्न सात मित्रों आपणने आप्यो छे, जेनी आपणने सूचना आपवामां आवी छे, उदाहरणमां दर्शाव्या मुजब पदो बनावो, बोलो अने लखो। मित्रों अहीं आपणने एक उदाहरण आपेलुं छे, ते प्रमाणे आपेला पांच शब्दोना व्यवस्थित रीते पदो बनावाना छे। तो सौ प्रथम आपणे उदाहरणने समजीए। उदाहरण छे मित्रों हस्तः, तो हस्ता उपरथी हस्तस्य पद बनावेलुं छे। हवे बाकीना आपेला पांच शब्दो उपरथी आपणे आ रीते उदाहरण प्रमाणे नवा पदो बनावीए। पहेलो शब्द छे कंठः, तो कंठः उपरथी आपणे नव शब्द पद बनावीशुं कंठस्य। आपणा पाठ्यपुस्तकमां पण खाली जग्या आपेली छे, एटले के लीटी दोरेली छे, तो तेमां पण आपणे कंठस्य शब्द लखीशुं अने साथे साथे आपणी नोटबुकमां पण लखीशुं। શબ્દ બીજો મિત્રો આપણને આપ્યો છે શ્રોત્રમ, શ્રોત્રમ ઉપરથી મિત્રો આપણે પદ બનાવીશું શ્રોત્રશ્ય, શ્રોત્રશ્ય। ત્રીજો શબ્દ છે પાદહ, પાદહ ઉપરથી મિત્રો આપણે પદ બનાવીશું પાદશ્ય। ચોથો શબ્દ છે મુખમ, મુખમ પરથી આપણે પદ બનાવીશું મુખશ્ય। પાંચમો શબ્દ છે નેત્રમ, નેત્રમ પરથી આપણે પદ બનાવીશું નેત્રશ્ય। તો મિત્રો આ રીતે આપણે ઉદાહરણ પ્રમાણે પદો બનાવીશું, સાથે સાથે પાઠ્યપુસ્તકમાં આપેલી જે ખાલી જગ્યા છે તેમાં પણ આપણે આ શબ્દોને એટલે કે ઉત્તરોને લખીશું અને નોટબુકમાં પણ લખીશું। હવે જોઈએ પ્રશ્ન નંબર આઠ। પ્રશ્ન આઠ મિત્રો આપણને આપ્યો છે, જેની આપણને સૂચના આપવામાં આવી છે, કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો। મિત્રો અહીં આપણને કુલ પાંચ ખાલી જગ્યાઓ આપેલી છે, તે પાંચે ખાલી જગ્યાઓ માટે આપણને કૌંસમાં ખાલી જગ્યા પૂરવા માટેના શબ્દોના વિકલ્પો આપેલા છે, તો તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરી આપણે ઉત્તરો લખવાના છે। જોઈએ ખાલી જગ્યા પહેલી। ખાલી જગ્યા પહેલી મિત્રો આપણને આપી છે વિદ્યાર્થી ખાલી જગ્યા ત્યજેત। આપણને વિકલ્પો આપ્યા છે સુખમ અને કષ્ટમ। તો મિત્રો આ ખાલી જગ્યાનો ઉત્તર આવશે સુખમ,
જે અહીં આપણે અલગ રંગથી એટલે કે ગુલાબી રંગથી દર્શાવેલો છે। તો મિત્રો ખાલી જગ્યામાં આપણે ઉત્તર લખીશું, વિદ્યાર્થી સુખમ ત્યજેત। યાદ રાખજો આપણે ખની પાછળ મ ખોડો મૂકીશું નહીં, પરંતુ ખની ઉપર અનુસ્વાર મૂકીશું, કારણ કે મ ત્યારે જ મૂકીશું જ્યારે પાછળનો શબ્દ સ્વરથી શરૂ થતો હોય, પરંતુ અહીં ત્યજેત ત વ્યંજન હોવાથી આપણે મ ખોડો મૂકતા નથી, પરંતુ અનુસ્વાર કરીશું। જ્યારે પણ આપણે મ અને અનુસ્વાર મૂકવાનો થાય ત્યારે આપણે આ મુદ્દાને ખાસ ધ્યાન રાખીશું, જો સ્વર આવતો હોય તો જ મ ખોડો મૂકીશું, નહીં તો શબ્દ ઉપર અનુસ્વાર કરીશું। જોઈએ ખાલી જગ્યા બીજી ખાલી જગ્યા છે મિત્રો, સુખારથી ખાલી જગ્યા ત્યજેત। આપણને ઓપ્શન આપ્યા છે ધનમ અને પુસ્તકમ, તો મિત્રો સાચો ઉત્તર આવે છે પુસ્તકમ, જે અહીં ગુલાબી રંગથી દર્શાવેલ છે। ખાલી જગ્યામાં આપણે ઉત્તર આ રીતે લખીશું, સુખારથી પુસ્તકમ ત્યજેત। આપણે આપણા પાઠ્યપુસ્તકમાં પણ ખાલી જગ્યાની જગ્યા છોડેલી છે, તો આપણે પાઠ્યપુસ્તકમાં પણ સાથે સાથે ઉત્તરો લખતા જઈશું અને નોટબુકમાં પણ લખીશું। ખાલી જગ્યા ત્રીજી જોઈએ, ત્રીજી ખાલી જગ્યા છે મિત્રો ક્રિયાશીલ ખાલી જગ્યા ત્યજેત। આપણને ઓપ્શન વિકલ્પો આપ્યા છે નિંદ્રામ કાર્યામ, તો મિત્રો સાચો ઉત્તર આવશે નિંદ્રામ। આપણે ખાલી જગ્યા આ રીતે પૂરીશું, ક્રિયાશીલ નિંદ્રામ ત્યજેત, અનુસ્વાર કરી ખાલી જગ્યા પૂરીશું। ચોથી ખાલી જગ્યા છે સજ્જન ખાલી જગ્યા ત્યજેત। આપણને વિકલ્પો આપ્યા છે ક્રોધમ દયામ, તો અહીં સાચો ઉત્તર આવશે ક્રોધમ, જે ગુલાબી રંગથી દર્શાવેલું છે। ખાલી જગ્યાનો ઉત્તર મિત્રો આપણે આ રીતે લખીશું સજ્જન ક્રોધમ ત્યજેત, ક્રોધમ શબ્દ મૂકી ખાલી જગ્યાને પૂર્ણ કરીશું। પાંચમી ખાલી જગ્યા જોઈએ, ખાલી જગ્યા પાંચ મિત્રો આપણને આપી છે મિત્રમ ખાલી જગ્યા ત્યજેત। આપણને વિકલ્પો આપ્યા છે ધૃણામ અને સ્નેહમ, તો મિત્રો સાચો ઉત્તર આવશે ધૃણામ, જે અહીં ગુલાબી રંગથી દર્શાવેલું છે। આ ખાલી જગ્યાને મિત્રો આપણે આ રીતે પૂરીશું મિત્રમ ધૃણામ ત્યજેત। તો મિત્રો આ રીતે આપણે પ્રશ્ન આઠની પાંચે પાંચ ખાલી જગ્યા વ્યવસ્થિત સમજીને પૂરીશું। આપણે આપણા પાઠ્યપુસ્તકમાં જ્યાં ખાલી જગ્યાઓ માટે જગ્યા આપેલી છે ત્યાં પણ યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરીશું, અને સાથે સાથે નોટબુકમાં પણ આ ખાલી જગ્યાના આ પ્રશ્નોના ઉત્તરો લખીશું। હવે જોઈએ પ્રશ્ન નંબર 9। પ્રશ્ન 9 છે મિત્રો, જેની આપણને સૂચના આપવામાં આવી છે નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ વાક્યો બનાવો અને લખો। અહીં મિત્રો આપણને શબ્દો આપેલા છે, જે કૌંસમાં આપ્યા છે, શબ્દો છે મિત્રો અન્નમ મનઃ બીજમ ફલમ રાજા અને પ્રજા। આ 6 શબ્દોનો ઉપયોગ કરી બબીની યોગ્ય જોડ બનાવી આપણે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે। આ માટે મિત્રો આપણને એક ઉદાહરણ આપ્યું છે, તે આપણે સમજીએ। ઉદાહરણ છે મિત્રો યથા ચિત્તમ તથા વાચઃ। હવે આ રીતે યથા અને તથા શબ્દ આપણને આપેલો છે, હવે બંને બાજુ યોગ્ય શબ્દ મૂકી યોગ્ય જોડ બનાવી આપણે ખાલી જગ્યાઓને પૂર્ણ કરવાની છે। તો પ્રશ્ન પહેલે માટેની ખાલી જગ્યાના ઉત્તરો જોઈએ। પ્રશ્ન પહેલો, તો પ્રશ્ન પહેલોમાં મિત્રો આપણને યથા અને તથા આટલું લખીને આપેલું છે, બંને બાજુ શબ્દોની ખાલી જગ્યા આપેલી છે। તો પહેલી ખાલી જગ્યામાં લખીશું અન્નમ અને બીજી ખાલી જગ્યામાં લખીશું મનઃ, તો આપણું પહેલું વાક્ય બનશે યથા અન્ન તથા મનઃ, બીજું વાક્ય બનાવીએ। બીજા વાક્યમાં મિત્રો પહેલી ખાલી જગ્યામાં બીજમ અને
પાછળની ખાલી જગ્યામાં ફલમ એ શબ્દ મૂકીશું. યાદ રાખજો, બીજમ ઉપર અનુસ્વાર કરવાનો છે, મ મૂકવાનું નથી, કેમ કે પાછળનો શબ્દ તથી શરૂ થાય છે. તો મિત્રો, બીજું વાક્ય બનશે યથા બીજમ તથા ફલમ, જેવું બીજ તેવું ફળ. ત્રીજું વાક્ય બનાવીએ. ત્રીજા વાક્યમાં પહેલી ખાલી જગ્યામાં રાજા અને બીજી અને છેલ્લી ખાલી જગ્યામાં પ્રજા શબ્દ મૂકીશું. તો આપણું વાક્ય બનશે યથા રાજા તથા પ્રજા, જેવું રાજા તેવી પ્રજા. તો મિત્રો, આ રીતે આપણે વ્યવસ્થિત રીતે બંને ખાલી જગ્યાઓમાં યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરીશું. આપણા પાઠ્યપુસ્તકમાં પણ આ શબ્દો માટેની ખાલી જગ્યાની જગ્યા આપેલી છે, તો આપણે પાઠ્યપુસ્તકમાં પણ ખાલી જગ્યા પૂર્ણ કરીશું અને સાથે સાથે નોટબુકમાં પણ લખીશું. તો મિત્રો, આ રીતે એકમ સાતના તમામે તમામ 99 પ્રશ્નો વ્યવસ્થિત રીતે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત રીતે સમજાઈ ગયા હશે. જો તમને આ પ્રશ્નોના ઉત્તરો ગમ્યા હોય, આ વિડીયો ગમે હોય, તો પ્લીઝ મિત્રો આ વિડીયોને શેર કરજો. આ વિડીયોની લિંક તમે તમારા અન્ય મિત્રો સુધી પણ પહોંચાડજો. સાથે સાથે લાઇક જરૂર કરજો અને સબસ્ક્રાઇબ તો અવશ્ય કરજો. સબસ્ક્રાઇબ કરવા માટે નીચે આપેલું લાલ બટન દબાવી, એટલે કે સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી વિડીયોને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. સાથે સાથે કોઈ પણ પ્રશ્ન ના સમજાય અથવા તો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા પ્રશ્નોના ઉત્તરો આપી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.